तो केम छो स्वागत है तमारू मारी चैनल न्यू गुजराती टेक में। आज हूँ तमने दोस्तों समझाववानो छुं कि आपणे घणी वखत कोई एप्लिकेशन इंस्टॉल करीए छीए त्यारे हूँ तमने बताऊँ दोस्तों त्यारे शुं थाय छे तमने बताऊँ। अहींया आपणे कोई एप्लिकेशन इंस्टॉल करीए छीए त्यारे दोस्तों आवुं आई जतुं होय छे कि एप्लिकेशन नॉट इंस्टॉलेड। तो दोस्तों आनुं सोल्यूशन शुं छे ए आज हूँ तमने समजाववानो छुं। घणा बधा दोस्तोने आवी तकलीफ थाय छे, घणी बधी एप्लिकेशनो तेओ इंस्टॉल करवा जता होय छे त्यारे तेनुं इंस्टॉलेशन फेल थई जतुं होय छे। तो आज आपणे तेनी विशेनी 3 मेथडनी वात करवाना छे। तो दोस्तों विडियो पूरो जोशो तो तमने संपूर्ण समजण पड़ी जशे। तेमांथी एक आज ट्रिक तो तमारा मोबाइलमां काम करशे ने करशे। तो दोस्तों विडियो शरू थाय ते पहेला जो तमे मारी चेनल पर नवा आव्या होय हजी सुधी मारी चेनलने सब्सक्राइब ना करे तो तेने सब्सक्राइब करी लो, तेने बाजुना बेल आइकनने प्रेस करी लो कि जेथी करीने मारो नवो कोई विडियो अपलोड थाय तो तेनी नोटिफिकेशन सौथी पहेला तमने मळी जशे। तो दोस्तों शरू करीए आपणो विडियो। तो सौथी पहेली मेथड तमने हूँ समजावुं। दोस्तों सौथी पहली मेथड अंदर तमारे सेटिंग तमारुं जे होय मोबाइलनुं सेटिंग तेने ओपन करी लेवानुं छे। तेनी अंदर बधाने अलग अलग स्टाइलमांथी आवतुं होय छे, परंतु तेनी अंदर तमारे सिक्योरिटी शोधवानुं छे, सिक्योरिटी। तो दोस्तों तमे जोई शकशो मारो सिक्योरिटी अहीं लखेलुं छे, तेना पर आपणे क्लिक करीशुं। त्यां क्लिक करशो એટલે दोस्तों तमने एक ऑप्शन त्यां देखाशे अननोन सोर्सेस। जे दोस्तों त्यां डिसेबल हशे तमारुं तो तमारे तेने इनेबल करी देवानुं અને दोस्तों આવી કોઈ वॉर्निंग આવે તો તેને તમારે ઓકે કરી લેવાની અને આ અનનોન જે સોર્सेस છે તેને ચાલુ કરી લેવાનું છે। આ હતી આપણી પહેલી મેથડ। ઓકે दोस्तों હવે તમને બીજી મેથડ શીખવાડું। બીજી મેથડમાં તમારે શું કરવાનું છે, તમારા ફોનની અંદર જે પ્લે સ્ટોર આપેલો છે તેને ઓપન કરી લો। પ્લે સ્ટોરને સૌથી પહેલાં ઓપન કરી લો। ત્યારબાદ दोस्तों તમે જો અહીંયા જે 3 લાઈનો છે ત્યાં તમે ક્લિક કરી દો। ક્લિક કર્યા બાદ दोस्तों તમે અહીંયા વાંચી શકશો, લખ્યું છે પ્લે પ્રોટેક્ટ। તમે શાંતિથી વાંચી શકશો। પ્લે પ્રોટેક્ટ જે લખ્યું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों તમે જો અહીંયા સેટિંગનું નિશાન તમને દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों તમે જો અહીંયા તમને બે ઓપ્શન દેખાશે, સ્કેન એપ વિથ પ્લે પ્રોટેક્ટ અને બીજું છે ઇમ્પ્રૂવ હાર્મફુલ એપ ડિટેક્શન। તો दोस्तों તમારે બંનેને અહીંયાથી શું કરી દેવાનું છે, બંધ કરી દેવાના છે। ઓકે दोस्तों બંનેને તમારે અહીંયાથી ટર્ન ઓફ કરી દેવાના છે। આ ખાસ ધ્યાન રાખો। આ હતી આપણી બીજી મેથડ। ઓકે હવે તમને હું ત્રીજી મેથડ વિશે સમજાવું। तो दोस्तों ત્રીજી મેથડની અંદર તમારે તમારું મોબાઈલનું સેટિંગ ઓપન કરી લેવાનું છે। સેટિંગ ઓપન કર્યા બાદ दोस्तों તમારે એપ્લિકેશનની અંદર જવાનું છે। બધાને અલગ અલગ જગ્યાએ એપ્લિકેશનનું ઓપ્શન આવતું હોય છે। તો दोस्तों હું મારી એપ્લિકેશનના ઓપ્શનની અંદર જતો રહું ત્યારબાદ તમને બતાવું। તો તમે दोस्तों જુઓ અહીંયા લખ્યું છે એપ્લિકેશન્સ, તેની પર આપણે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों જે ઓલ લખેલું હોય ઓલ ત્યાં આપણે ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों આપણી સામે આપણા મોબાઈલની અંદર જેટલી કોઈ એપ્લિકેશનો છે જે રન કરી રહી છે તે બધી જ ત્યાં આવી જશે। ત્યારબાદ दोस्तों સૌથી પહેલાં તમારે ત્યાં શું શોધવાનું છે ધ્યાન રાખો, આમાં ગૂગલ પ્લે સ્ટોર તમારે લખેલું શોધવાનું છે। તો दोस्तों અહીંયા શોધી લો સૌથી પહેલાં ગૂગલ પ્લે સ્ટોર। ઓકે તો ABCD પ્રમાણે જોવા જઈશું તો ગૂગલ પ્લે સ્ટોર હવે આપણી સામે આવી જશે। તો તમે दोस्तों જોઈ શકશો અહીંયા લખ્યું છે ગૂગલ પ્લે સ્ટોર, તો તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર। ત્યારબાદ दोस्तों તમે જો અહીંયા જે સ્ટોરેજ લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों તમે વાંચી શકશો ક્લિયર ડેટા, જે તમને વંચાઈ રહ્યું છે ક્લિયર ડેટા, ત્યાં તમારે ક્લિક કરી દેવાનું છે। ત્યાં ક્લિક કરી અને તમારા બધા જ ડેટા ક્લિયર કરી લેવાના છે। ત્યારબાદ શું કરવાનું છે दोस्तों, ત્યારબાદ થોડાક બેક આવી જવાનું છે। બેક આવ્યા બાદ दोस्तों તમારે ગૂગલ પ્લે સર્વિસ શોધવાનું છે। તમે दोस्तों વાંચી શકશો ગૂગલ પ્લે સર્વિસ અહીંયા લખેલું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों તમે જો અહીંયા લખ્યું છે સ્ટોરેજ, ત્યાં ક્લિક કરવાનું છે। ત્યાં ક્લિક કર્યા બાદ दोस्तों જુઓ અહીંયા લખ્યું છે ક્લિયર કેચીસ। તો સૌથી પહેલાં તમારે ક્લિયર કેચીસ લખ્યું છે તેને ક્લિયર કરી દેવાનું છે। ત્યારબાદ આ મેનેજ સ્પેસ જે લખ્યું છે તેના પર ક્લિક કરી તમે दोस्तों જુઓ તેના પર ક્લિક કર્યા બાદ આપણે ત્યાંથી તમે જુઓ दोस्तों અહીંયા જે લખ્યું છે ને મેનેજ સર્ચ ડેટા તે ક્લીન કરી લો। મેનેજ વાયરેબલ સ્ટોરેજ તેને ક્લિક કરી લો અને આ ક્લિયર ડેટા સૌથી નીચે લખ્યું છે ક્લિયર ઓલ ડેટા, ત્યાં ક્લિક કરીને તમારા બધા જ ડેટાને ક્લિયર કરી લેવાના છે। અને ક્લિયર કરી લીધા બાદ તમારા મોબાઈલને એક વાર શું કરી લેવાનું છે, રિસ્ટાર્ટ કરી લેવાનું છે। આ રીતે લોંગ પ્રેસ કરી રાખવાનું અને લોંગ પ્રેસ કર્યા બાદ दोस्तों તમારી સામે જુઓ આ જે રિબૂટનું ઓપ્શન આવ્યું છે તે રિબૂટ ઉપર ક્લિક કરીને તમારા ફોનને એક વખત રિબૂટ કરી લેવાનો। અને રિબૂટ કર્યા બાદ તમે दोस्तों જે કોઈ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરવા માંગતા હોય તેને ઇન્સ્ટોલ કરીને જોઈ જશો તો 99% તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે અને તમારી જે એપ્લિકેશન ઇન્સ્ટોલ નહીં થતી હોય તે 100% ઇન્સ્ટોલ થશે। તો दोस्तों હવે તમને સમજણ તો પડી જ ગઈ હશે ને હજી કોઈ કન્ફ્યુઝન રહી જતું હોય તો મને કોમેન્ટમાં તમે જણાવી શકો છો। તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા।